બંધો આ બોળા ના ખાયા કરતી તન ખસી થઈ જાય તું તે અમે ખસિયાના જ છે ખાવા દે ને બોળો તું નહીં क्या ખાવા सोच है रे तेरी मानना पड़ेगा ખસી ગમે તે મટાવીને રસ ઉભી રે ડોક્ટર સાહેબને ફોન કર ડોક્ટર સાહેબ મારી બંને ખસી મટા આવવાને જલ્દી હું હમણાં આવું જ છે मैं सुना नहीं क्या जोर से बोल मैं जरा कम सुनता हूँ जोर से बोल बहरा है नाम है डॉक्टर छोटूराज એટલે તને કહો કે આવો બોરો ના ખાયા કર ચાલ આવ્યો કઈ જતી રહેલા પાછી આ હેલી બેઠી क्या रे भीख मंगिया क्या देख रहा है ખુશી વધારે થાય અરે આયુર્વેદિક रोम रोम भाइयों सिस्टम पार देंगे सिस्टम पार देंगे ચાલો ઇન્જેક્શન ઓલા બેનું ઇન્જેક્શન તો અજાન છે કે ડોક્ટર ના બેનું ભૂલી જાય છે અત્યારે જ લઈ આવો અરે હાથના પકડા जाओ पासी